એસી પોટેન્શિયોમીટર, બરાબર. જેવી રીતે આપણી પાસે ડીસી પોટેન્શિયોમીટર હતા એવી રીતે આપણી પાસે શું છે, એસી પોટેન્શિયોમીટર છે, બરાબર. એટલે કે અનનોન ક્વોન્ટિટી. કઈ અનનોન ક્વોન્ટિટી છે આપણી પાસે? આપણી પાસે ઈએમએફ, ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ અથવા તો વોલ્ટેજ જેને કહી શકીએ. અનનોન ઈએમએફ નું માપન કરવા માટે આપણે પોટેન્શિયોમીટર નો યુઝ કરીએ છીએ. સો ઇન ધીસ કેસ, ઓકે, આગળ આપણે જોયું એ ડીસી પોટેન્શિયોમીટર હતા, એટલે કે ડીસી ઈએમએફ નું, બરાબર, આપણે માપન કરવાનું હતું. ઓકે, નાઉ ટુડે વી આર ગોઈંગ ટુ ડિસ્કસ અબાઉટ એસી પોટેન્શિયોમીટર. ઓકે, એટલે કે અલ્ટરનેટિંગ કરંટ વાળા ઈએમએફ નું મેઝરમેન્ટ, બરાબર. જે અનનોન ઈએમએફ છે એનું આપણે મેઝરમેન્ટ કરવાનું છે. જોઈએ શું છે એની અંદર. હવે એસી પોટેન્શિયોમીટર ની મદદથી મેં વાત કરી એમ અજાણ્યા ઈએમએફ નું આપણે માપન કરી શકીએ. ઓકે, જેની ફંડામેન્ટલ સર્કિટ અત્યારે જે આપણે જોઈએ છીએ આ એસી પોટેન્શિયોમીટર ની ફંડામેન્ટલ સર્કિટ કહેવાય અથવા તો પ્રિન્સિપલ સર્કિટ કહેવાય, બરાબર. આ આપણી બેઝિક સર્કિટ છે. ઓકે, આપણી બેઝિક સર્કિટ છે. ઓકે, તો બેઝિક સર્કિટ નો યુઝ કરીને આપણે એસી પોટેન્શિયોમીટર નો સિદ્ધાંત શું છે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ, બરાબર. અજાણ્યા ઈએમએફ નું માપન કરવા માટે શું કરેલું છે અહીંયા આપણી પાસે એક એ અને એ ડેશ, બરાબર, એ અને એ ડેશ આ બે કોઈ ટર્મિનલ આપેલા છે. જ્યાં આપણે એસી ઈએમએફ ને મેઝર કરવો છે, બરાબર. એસી ઈએમએફ ને જ્યાં મેઝર કરવો છે એને આપણે અહીંયા એ અને એ ડેશ માં આપવાનો છે, એની સાથે જોડવાનો છે. નાવ P1 અને P2, P1 અને P2 આ બે આપણી પાસે કઈક કંડક્ટર છે, બરાબર. P1 અને P2, બીજા શબ્દોમાં કેવું હોય તો સ્લાઇડિંગ વાયર P1 અને P2, બરાબર. આ કેવા વાયર છે? P1 અને P2 સ્લાઇડિંગ વાયર છે. સ્લાઇડિંગ વાયર મારી પાસે P1 અને P2 છે અને ફેઝ શિફ્ટના રોટરની સ્થિતિ બદલીને બેલેન્સની સ્થિતિ મેળવવામાં આવે છે. એટલે કે આપણે આને ચેન્જ કરીને આ P1 ને મૂવ કરીને અથવા તો P2 ને મૂવ કરીને બંનેને મૂવ કરીને આપણે એને બેલેન્સ સ્થિતિમાં લાવી શકીએ. ઓકે, એના માટે આપણે શું કરેલું છે? એના માટે આપણે P1 અને P2 એડજસ્ટેબલ રાખેલા છે. ઓકે, હવે બેલેન્સની સ્થિતિ ઓળખવા માટે મારે શું કરવું પડશે કે આ ભાઈ મારું જે પોટેન્શિયોમીટર છે બેલેન્સ છે એ કરવા માટે મારે શું કરવું પડશે? એના માટે મેં એક રાખેલું છે ગેલ્વેનોમીટર, ઓકે, અથવા તો એમ્પિયર મીટર. આ એમ્પિયર બતાવે છે પણ છે ગેલ્વેનોમીટર, બરાબર. એક ગેલ્વેનોમીટર રાખેલું છે. એ ગેલ્વેનોમીટર પરથી મને ખબર પડશે, બરાબર, કે મારું જે બ્રિજ છે બેલેન્સ છે કે નહીં. જો બેલેન્સ હશે તો એનું ડિફ્લેક્શન નલ બતાવશે, બરાબર, બતાવશે જ નહીં, ડિફ્લેક્શન એનું હશે જ નહીં કાંઈ, બરાબર. અથવા તો જો પોઝિટિવ કે નેગેટિવ હશે તો એ પ્રમાણે મને ડિફ્લેક્શન બતાવશે, તો ખબર પડશે કે અમારે બ્રિજને બેલેન્સ કરવાનું છે. એના માટે શું કરેલું છે? રોટર ફેઝ શિફ્ટરનો યુઝ કરેલો છે, બરાબર. એની મદદથી આપણે રોટર ફેઝ શિફ્ટરની મદદથી આપણે બ્રિજને બેલેન્સ કરી શકીએ અને એ મીટરમાં મને કરંટ બતાવશે. હવે બેલેન્સ સ્થિતિમાં સ્લાઇડિંગ કોન્ટેક્ટ P અને P2 ની સ્થિતિ ઉપરથી આપણે અજાણ્યા ઈએમએફ એટલે કે અનનોન ઈએમએફ ની રાશિ જાણી શકીએ છીએ અથવા મેળવી શકાય છે. એના માટે ફેઝ એંગલ ને સ્કેલ રીડિંગ ઉપરથી મેળવી શકાય છે, બરાબર. ફેઝ એંગલ હોય એ સ્કેલ રીડિંગ ઉપરથી આપણે મળી જાય, જે ઇન્સ્ટ્રુમેન્ટની ટોચ ઉપર લગાવેલું છે, બરાબર. ઇન્સ્ટ્રુમેન્ટની ટોચ ઉપર આપણે લગાવેલું હશે તો ત્યાં મને શું મળી જશે? ફેઝ એંગલ પણ મળી જશે, બરાબર. આથી કોઈ અનનોન ઈએમએફ નો ફેઝ એંગલ કેટલો છે? ઈ એંગલ થીટા, બરાબર, એ પણ આપણે જાણી શકીએ છીએ. જ્યારે આપણે આગળ ભણશું ત્યારે હું તમને એના વિશે વાત કરીશ. ઓકે, સો ધીસ ઇઝ અ પ્રિન્સિપલ ઓફ એસી પોટેન્શિયોમીટર. ઓકે, એસી પોટેન્શિયોમીટર નો પ્રિન્સિપલ છે. નાવ થોડી આગળ વાત કરીએ તો એના પ્રકાર છે. ઓકે, ટાઈપ્સ ઓફ પોટેન્શિયોમીટર ની વાત કરીએ. ટાઈપ્સ ઓફ પોટેન્શિયોમીટર ની વાત કરીએ, બરાબર. તો આપણી પાસે શું છે? તો કે બે પ્રકારના પોટેન્શિયોમીટર આપણી પાસે છે. ધ ફર્સ્ટ વન ઇઝ પોલાર ટાઈપ પોટેન્શિયોમીટર, પોલાર ટાઈપ પોટેન્શિયોમીટર, એન્ડ સેકન્ડ વન ઇઝ કોઓર્ડિનેટ ટાઈપ પોટેન્શિયોમીટર. Okay, first one is polar type potentiometer and second one is coordinate type potentiometer. Okay, આપણી પાસે જુદી જુદી થિયરીથી આપણે આઉટપુટ લઈ શકીએ. પેલા ઈએમએફ નું એંગલ અને જે મેગ્નિટ્યુડ હોય પોલાર થી લઈ શકાય, કોઓર્ડિનેટ મેથડ લઈ શકાય, બરાબર. તો એ પ્રમાણે જેના ટાઈપ કરવામાં આવેલા છે, ટાઈપ્સ ઓફ પોટેન્શિયોમીટર, ધેટ ઇઝ
First one is polar type potentiometer and second one is coordinate type potentiometer. What is polar type potentiometer? Let us we discuss. આની અંદર અજાણ્યા EMF ને પોલાર સ્વરૂપમાં, બરાબર, પોલાર ફોર્મમાં આપણે એને V એંગલ થીટા વડે દર્શાવવામાં આવે છે, બરાબર. V ની કિંમત અને ફેઝ એંગલને અલગ અલગ સ્કેલ ઉપર માપવામાં આવે છે, બરાબર. આની અંદર આપણે શું કરીએ, V ની કિંમત, વોલ્ટેજની મેગ્નિટ્યુડ અને એનો એંગલ બંનેને અલગ અલગ સ્કેલ ઉપર માપવામાં આવે છે. ઓકે, હવે ફેઝ એંગલ મને કેમ મળે, તો કે એના માટે મેં કંઈક રેફરન્સ આપેલું હોય તો મને ફેઝ એંગલ મળે. ફેઝ એંગલ અમારે હું એમ કહું 30, તો કેની કમ્પેરમાં છે, તો કે 0 ની કમ્પેરમાં 30 છે, 30 ડિગ્રી છે. ઓકે, સો 0 થી 30 ડિગ્રી, 60 ડિગ્રી, 90 ડિગ્રી, વોટેવર આપણે માપી શકીએ. તો એના પરથી મને વોલ્ટેજ અને મેગ્નિટ્યુડ બંને મળી જાય. તેન બીજા પ્રકારનું છે કોર્ડિનેટ પ્રકારનું પોટેન્શિયોમીટર છે. ઓકે, સેકન્ડ વન ઇઝ કોર્ડિનેટ ટાઈપ પોટેન્શિયોમીટર. ઓકે, સો કોર્ડિનેટ પ્રકારના પોટેન્શિયોમીટરનું કામ શું છે, બરાબર, EMF ને તો માપન કરે જ છે. ઓકે, પણ એ EMF ના બે ભાગને અલગ અલગ સ્કેલ ઉપર આપવામાં આવે છે. કઈ રીતે, તો કે એક કમ્પોનન્ટ ઇન ફેઝ હોય અને બીજો કમ્પોનન્ટ ક્વાડ્રેચર કમ્પોનન્ટ હોય, બરાબર. એક ઇન ફેઝમાં, એક ફેઝમાં હોય અને બીજો કમ્પોનન્ટ ક્વાડ્રેચરમાં હોય, બરાબર. તો જ મને એ બેનો સરવાળો હું કરું ને મને આઉટપુટ મળે, બરાબર. એક કોસ એંગલ હોય ને બીજો સાઇન એંગલ હોય, એવું પણ આપણે કહી શકીએ. ઓકે, આ બંને કમ્પોનન્ટ શું હોય, એકબીજાથી 90 ડિગ્રીના ખૂણા ઉપર હોય. જો ઇન ફેઝ કમ્પોનન્ટ અને ક્વાડ્રેચર કમ્પોનન્ટ VA અને VB હોય ફોર એક્ઝામ્પલ, બરાબર, તો અનનોન EMF કેટલો થાય, તો કે V ઇઝ ઇક્વલ ટુ અંડરરૂટ VA સ્ક્વેર પ્લસ VB સ્ક્વેર, એના જેટલો થાય. અને એંગલ એનો શોધવો હોય તો કઈ રીતે શોધાય, આપણે ખબર છે, ACC માં પણ આપણે ભણીએ છીએ, બરાબર. AC સર્કિટમાં આવે જ છે. થીટા ઇઝ ઇક્વલ ટુ ઇનવર્સ ઓફ 10, બરાબર, અને VB અપોન VA ઉપરથી જાણી શકાય, બરાબર. અથવા તો સિમ્પલ વાત કરીએ તો ભાઈ મારે મેગ્નિટ્યુડ ને એંગલ બંને જોતો હોય તો કેમ મળે, તો કે A પ્લસ B હું કરું તો એવી રીતે ન ચાલે. ફોર એક્ઝામ્પલ મારે P જોતું હોય તો P ઇઝ ઇક્વલ ટુ અંડરરૂટ A સ્ક્વેર પ્લસ B સ્ક્વેર એવું કરવું પડે. અને એંગલ મેળવવા માટે મારે થીટા ઇઝ ઇક્વલ ટુ ઇનવર્સ ઓફ 10 ઇન્ટુ શું થાય, B અપોન A કરવું પડે મારે, તો મને એંગલ મળે. એટલે મેગ્નિટ્યુડ અને એંગલ મને બંને મળી જાય, બરાબર. તો આ રીતે આપણે કોઓર્ડિનેટ ટાઈપના પોટેન્શિયોમીટરનો પણ યુઝ કરી શકીએ, તો માપી શકીએ. એપ્લિકેશનની વાત કરીએ, એના યુઝ ક્યાં થાય, તો કે વોલ્ટેજના કેલિબ્રેશન માટે, AC વોલ્ટેજ હશે તો એના કેલિબ્રેશન માટે યુઝ થશે. એમીટરના કેલિબ્રેશન માટે, વોટમીટરના કેલિબ્રેશન માટે, મેઝરમેન્ટ ઓફ સેલ્ફ રિએક્ટન્સ ઓફ કોઇલ, કોઇલનું પોતાનું રિએક્ટન્સ કેટલું છે, સેલ્ફ રિએક્ટન્સ, બરાબર, એ મેઝર કરવા માટે આપણે એનો યુઝ કરી શકીએ. તો આવી જુદી જુદી જગ્યાએ આપણે AC પોટેન્શિયોમીટરનો યુઝ કરી શકીએ. તો આ પૂરેપૂરું આપણી પાસે શું હતું, ધ પ્રિન્સિપલ ઓફ AC પોટેન્શિયોમીટર. ઓકે, પૂરો પ્રિન્સિપલ ઓફ AC પોટેન્શિયોમીટર હતો. કઈ રીતે કામ કરે છે, આપણે સ્લાઇડિંગ વાયરને ચેન્જ કરીએ, આ આપણે કોર્સના ફોર્મમાં થશે, આ આપણે ફાઇનના ફોર્મમાં થશે, બરાબર. સ્લાઇડિંગ વાયર, આ ફિક્સ રેઝિસ્ટન્સ કોઇલ છે. એટલે આ ફિક્સ રેઝિસ્ટન્સ કોઇલ એટલે 1 ઓહમ, પછી ડાયરેક્ટ 2 ઓહમ, 3 ઓહમ, 4 ઓહમ, 5 ઓહમ, એવી રીતે હોય. જ્યારે આ શું છે, તો કે આ 1.1, 1.2, 1.3 એવી રીતે છે. તેમાં ચેન્જ છે થોડું, બરાબર. સો ધીસ ઇઝ ધ AC પોટેન્શિયોમીટર એન્ડ types of potentiometer and then application of potentiometer.